तो समाज ऊपर कलंक छे, कारण के आपणे न साचवी एटले गायने आपणे त्यां मूकवा पड्या, आपणे आ मां-बापने न साचव्या एटले आपणे ઘરાગળમાં મૂકવા પડ્યા। પણ તમારે હવે ફરજ છે કે તમારા બાળકને ગાયનું દૂધ આપો, પછી તમે એનો વિકાસ જુઓ। અમે એટલા બધા પ્રયોગ કર્યા છે કે જે જે લોકોને બ્લડ પ્રેશર હતા કે નાના નાના રોગ હતા, એને માત્ર ગૌમૂત્રથી એ રોગના નિવારણ કરી દીધા। બોલો, મેડિકલ સ્ટોરમાંથી કોઈ વિલાયતી દવાની જરૂર જ નહીં, કારણ કે કૃષ્ણએ એ વખતે કીધું હતું કે જે લોકો ગાયની સેવા કરશે, જે ગૌનું દૂધ પીશે, ગાયનું માખણ કાશે, તેના ઘરે હું સ્થાન પામીશ। પણ આપણી અમૂલની થેલી કે શહેરમાં રોતા હોય, ગમે તે દૂધ પીતા હોય, અને પછી આપણે એમ કહીએ કે અમારા દીકરાને અમે સારા સંસ્કાર આપવા માંગીએ છીએ, શું એ શક્ય રહેશે? ના। તમારું એક ખાલી 25,000-30,000 બાઇક હોય ને તો પણ તમે એવું વિચારો છો કે સારું પેટ્રોલ પુરાવું, કેરોસીન વાળું, ઘાસલેટ વાળું પેટ્રોલ ના પુરાવું, તો તમારા જે સંતાન છે, જેને ખરેખર સંતાન લક્ષ્મી કીધી, ઐખ ગવાહિની મોહિની ચક્રની રાગ વિવર્ધિની જ્ઞાનમય, સંતાન લક્ષ્મી કીધી હોય, અને એ સંતાન લક્ષ્મીને આપણે ગમે તેવો ખોરાક આપીએ તો આપણા સંતાનો કેવા થશે? નબળા થશે। અને પહેલા તો કેવું હતું કે આપણા બાપુજી હતા, દાદા હતા, 6-6 ભાઈ હતા, 7-7 ભાઈ હતા, હવે તો આપણે સંતાન પણ એક છે। એક સંતાન છે તો કેવું જોઈએ? મજબૂત જોઈએ, અને મજબૂત સંતાન જો પેદા કરવું હોય તો આપના હાથમાં છે કે તમે થોડુંક ગાયનું દૂધ એને અર્પણ કરો, કારણ કે ગાયનું દૂધ જે રીતે તમારા બાળક લેતા જશે એમ બુદ્ધિશાળી થશે। અમારા ગામના ગઈકાલે ગોવાળ આવ્યો હતો ભરવા ત્યાં આશ્રમે, એને કીધું કે ભાઈ ગાયો ચરાવે તો કેટલા રૂપિયા? તો કે 100 રૂપિયા, એક ગાય ચરાવી હોય તો 100 રૂપિયા, અને ભેંસના? તો કે 200। તો ફેર શું ગાય ને ભેંસમાં? કે ભેંસને અમારે પાછી એને બરકવા જવી પડે, અને ગાયને કહીએ ને લાવતી રહે। હવે તમારે દીકરાઓને બરકવા જવું છે કે નથી જવું? નથી જવું, આપણે પાછા બોલાવી લેવા, કહીએ એટલે આવી જવા જોઈએ। તો આવું જો આપણે કરવું હોય તો અન્ન એવો ઓડકાર, આહાર એવા વિચાર, તમે જેવું જેવું તમારા બાળકોને આપશો, કારણ કે બાળક હવે આપણી સંપત્તિ છે। આવનારા વર્ષોમાં એટલા બધા દિવસો ખરાબ છે કે આપણે એમ કહીએ ને કે કલયુગે પ્રવેશ કર્યો, એ પ્રવેશ આપણે જ કરાયો, કોઈ બીજાએ નથી કર્યો, આપણે જ અંદર પ્રવેશ કરાયો, આપણે જ એને પ્રવેશ દ્વાર આપ્યું, આપણે જ ટીવી ચાલુ કરીને આપણા બાળકોને કુસંસ્કાર બાજુ મોકલી દીધા। જો આજે ભાગવત સપ્તાહમાં આવ્યા હોય ને તો એક સંકલ્પ કરો કે હવે ટીવીને ઓછું કરી દેશો, ટીવી નહીં જોઈએ, કારણ કે હવે મહિષાસુર અને ભસ્માસુર બારણાથી નહીં આવે, હવે ટીવીમાંથી પ્રગટ થશે। આ સારા સંસ્કાર લેવા માટે તમે આજે અહીંયા બેઠા છો, કેટલી સુંદર વાત છે કે આવી ગરમીમાં આવા તાપમાં અહીંયા તમે બેઠા છો સંસ્કાર મેળવવા માટે, પણ એ સંસ્કારમાંથી કંઈક જીવનમાં શીખીને જઈએ તો કામ થાય। તો હું તો કરું છું, કહું છું નાનુભાઈને કે હીરાપુરા પરિવારની જો આ ભાગવત સપ્તાહ હોય અને એને લેખે લગાવી હોય તો હીરાપુરા પરિવારના લોકો વ્યસન મુક્તિ કરી નાખે, અને એ પૈસા આવે એ ગૌદાનમાં વાળે તો કેવું રહે? સરસ રહે ને, કારણ કે માવા ખાઈ ગઈ ને તો ભાગ્યરેખા ભૂસી નાખી, કેમ બનાવો માવો આમ બનાવો ને, તો ભાગ્યરેખા જો માવા ખાઈને બુધાલાલ ઘસી ઘસીને ભાગ્યરેખા ભૂસી નાખતી હોય તો કાલે પૂર્ણાહુતિનો સમય છે, આપના સાનિધ્યમાં વ્યસન મુક્તિ કરાવો, તો આપણે આ ખરેખર સાત્યની બાજુ ગતિ કરીશું, તો આપણે ખરેખર કણ બી કહેવાને લાયક રહીશું। અહીંયા ઘણા માલધારી કે લોકો સમાજ બેઠો છે, રબારી સમાજ કે ભરવાડ સમાજ, એ લોકોને પણ જેઓ ગાયોની સેવા કરી છે, કંઈક તમે અર્પણ કરો, તર્પણ કરો તો સમર્પણ થશે, કંઈક છોડો। તમે જેમ કે ફેશન છોડો, આ બાજુ વ્યસન છોડે, તો આપણે ધર્મ બાજુ ગતિ કરીશું। હા, કારણ કે આ બધી ફોરેનની કંપનીઓ શું કરે છે, આપણા ઘરમાં લૂંટ ચલાવે છે, સીધે સીધી લૂંટ ચલાવે છે। બહુ સરસ એક ઉદાહરણ આપું તમને, તમારે સવારે ઉઠીને સૌથી પહેલું કામ શું કરો છો? શું કરો છો? બ્રશ, બ્રશ, બ્રશ નહીં, હજી તો કોલગેટ કે ઘણા, હા, શું કરે છે? કોલગેટ ક્યાંની કંપની છે? કે અમેરિકાની કંપની છે। તમારા ઘરમાં પ્રવેશ કરી લીધો, હું હંમેશા સ્કૂલમાં પ્રવચન કરું ત્યારે બાળકોને કહું છું, તમારા દાદા શું કરતા હતા? શું કરતા હતા? દાંત, તો એના દાંત મજબૂત હતા કે તમારા છે? એના હતા। તો કોલગેટમાં છે શું? કે ઘણી બધી ટૂથપેસ્ટની અંદર જે ફ્લોરાઇડ છે, જે કેન્સર માટે જવાબદાર છે, અને જે CaCO3 છે, કેલ્શિયમ કાર્બોનેટ, એ ગાયના હાડકાના ભૂકામાંથી બનેલો છે। અત્યારે નવરાત્રી ચાલે છે, જે હિન્દુઓ આ ટૂથપેસ્ટથી બ્રશ કરતા હશે સવાર સવારમાં, એના નવરાત્રી તૂટી ગઈ, એની 11 તૂટી ગઈ। બોલો કેટલું મોટું અધમ કૃત્ય,
પણ આપણા ધર્મગુરુએ